નમસ્કાર દોસ્તો, ધોરણ 10માં પાઠ નંબર 9 આનુવંશિકતા અને ઉદ્વિકાસ, જે આપણા માટે 5 માર્કનો પાઠ છે. એક 3 માર્કનો પ્રશ્ન પૂછાય છે, એક 1 માર્કની ખાલી જગ્યા અને એક સંભવિત એક MCQ. તો દોસ્તો, આ તકે હું તમને એ કહેવા માગું છું કે આજે આપણે આ પાઠની શરૂઆતમાં આનુવંશિકતા અને ભિન્નતા એટલે શું, સાથે સાથે આનુવંશિકતાનું એક ઉદાહરણ જોશું અને સાથે સાથે ભિન્નતાનું પણ ઉદાહરણ જોશું. અને બીજું વિશેષ કહેવા એ માગું છું કે ટૂંક સમયમાં મારા રસાયણ વિજ્ઞાનના પણ વિડીયો હવે અપલોડ થશે. રસાયણ વિજ્ઞાન ક્ષેત્ર તરફ પણ હવે પ્રયોગોનું શૂટિંગ પૂરું થઈ ચૂક્યું છે. તમને રસાયણ વિજ્ઞાનમાં જેટલી પ્રવૃત્તિઓ છે એ બધી પ્રયોગ રીતે જોવા મળવાની છે. તો આપ ઈચ્છતા હો કે આપને નિયમિત મળે તો આપ સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી આપને નિયમિતની જાણ થતી રહે. તમારી સામે અત્યારે જે વ્યક્તિ છે તે વ્યક્તિ ગ્રેગરી જોન મેન્ડલ છે. આનુવંશિક જગતનો ભીષ્મ પિતામહ કહેવાય. આ વ્યક્તિનો રસનો વિષય ગણિત, અને ગણિતમાં રસ લેતા લેતા તેને પોતાની એક જેને કહે ને વનસ્પતિ જગતની પ્રવૃત્તિ પણ એને આગળ વિકસાવી, અને ગણિતના પાયાના નિયમના તમામ ઉપયોગો તેને વનસ્પતિ જગતમાં કર્યા. અને વનસ્પતિના તમામ વિરોધાભાસી લક્ષણો ઉપરથી કોઈ નિશ્ચિત નિષ્કર્ષ ઉપર આવ્યા. એમ કહેવાય છે કે 35 વર્ષ પછી તો લોકોને ખ્યાલ આવી કે આ મેન્ડલે આ સંશોધન શેના વિશે કર્યું છે, આનુવંશિકતા શું છે. આવો આ વ્યક્તિ એ જમાનાનો હતો. તો તમારી સામે અત્યારે ગ્રેગરી જોન મેન્ડલ છે, આનુવંશિક જગતના પિતા. તો આપણે પહેલો જ પ્રશ્ન એ થઈ જશે કે આનુવંશિકતા ભણતા પહેલા આપણે ભિન્નતા શું છે, ભિન્નતા કેને છે. તો એમ કહેવાય છે કે એક જ જાતિ કે તેની વસ્તીના સજીવોમાં જોવા મળતી અસમાનતા. એક જ જાતિ હોય, તમારી સામે જે અત્યારે એક જ જાતિના જીવાણુ છે જે અલિંગી પ્રજનન કરતા છે, અને એમાંથી 2 જીવાણુનો જન્મ થાય છે. એ 2 જીવાણુના જન્મમાં આપ જોઈ શકો છો કે એક ભાગ ઉપર લાલ, બીજા પાસે ગ્રીન, અને બાકીનો ભાગ આપ જોઈ શકો છો કે જે છે એ જ બ્લુ કલર છે. એટલે કે સમાનતાની સાથે ભિન્નતાએ પણ જન્મ લીધો. હવે એ બંને છે એમાંથી પાછા 2 જીવાણુઓને ઉત્પન્ન કરશે, પુનઃ વિભાજિત થશે. તો બંનેમાંથી 2, ટોટલ 4 જુઓ તો તમે જોશો કે જે રેડ કલર છે એમાં પણ આપ ભિન્નતાનો વધારો થયો છે. અને અહીં આ બાજુ જુઓ ગ્રીન એરિયામાં, અહીં પણ ભિન્નતાનો વધારો થયો છે. જે સજીવોમાં વનસ્પતિક પ્રજનન કે અલિંગી પ્રજનન કરતા હોય ને તેમાં ભિન્નતાઓ ઘણી ઓછી જોવા મળે, અને જે સજીવો લિંગી પ્રજનન કરતા હોય તેમાં ભિન્નતાઓ વધારે જોવા મળે. લિંગી પ્રજનન કરતા સજીવોમાં પ્રજનન કોષોના નિર્માણમાં અર્ધીકરણ પ્રક્રિયા થાય છે. જેવું પ્રજનન કરતા લિંગી, જેમાં 2 સજીવો હોય, અલિંગી, જેમાં એક જ સજીવ પોતાનામાંથી જ પોતાના જેવો નવા સજીવનું સર્જન કરે. અને ભિન્નતાની અંદર સજીવો તેમના પિતૃઓની સંપૂર્ણ પ્રતિકૃતિ હોતા નથી. જો આ પિતૃ તમે ઉપરનું ટોપ લેવલનું જીવાણુ છે અને પ્રતિકૃતિ પિતૃ કયો તો નીચે જો એની બધી પ્રતિકૃતિઓ છે તે સંપૂર્ણ પિતૃઓને મળતી આવતી નથી. સંતતિઓમાં પિતૃઓથી જુદા પડવાની ઘટના છે ભિન્નતાની બીજી વ્યાખ્યા. સંતતિઓમાં પિતૃઓથી જુદા પડવાની ઘટનાને પણ આપણે શું કહીશું? ભિન્નતા. અને જાતિઓની ઉદ્ભવથી બધી ભિન્નતાઓને પર્યાવરણમાં જીવંત રહેવાની કે જળવાઈ રહેવાની એક સરખી તક રહેતી નથી. પરંતુ ભિન્નતાની પ્રકૃતિના આધારે જુદી વ્યક્તિઓ જુદા જુદા લાભ મેળવે છે. અને જે સજીવ ભિન્નતાનો ઉપયોગ કરી અને પર્યાવરણનો ઉપયોગ કરતા થઈ ગયા એ જીવી ગયા, અને જે ભિન્નતા થકી પર્યાવરણનો ઉપયોગ કરી શક્યા નથી એ મૃત્યુ પામ્યા. આપ જોઈ શકો કે માની લો કે આપણા દાદા દાદી છે, નાના નાની છે, અમુક જ તાપમાન સહન કરી શકતા. આજના જમાનામાં જે પહેલાના જમાનામાં તાપમાન હતું એના કરતાં તે તાપમાન વધી ગયું. તો હવે જો પહેલાના જમાનામાં તમારા દાદા દાદી એ પ્રમાણેના રંગસૂત્રો ધરાવતા, એ પ્રમાણેના તાપમાન અનુકૂળતા વાળા. હવે જ્યારે તમે જીવનમાં છો ને ત્યારે તમે અપડેટ આવૃત્તિ છે.
હવે તમે એનાથી વધુ તાપમાન સહન કરી શકો. જે સહન કરી જાય છે એ જીવી જાય છે, જે સહન કરી શકતા નથી તે મૃત્યુ પામે છે. ભિન્નતા આપણે પર્યાવરણ સામે રહેવાની અને સજ્જ રહેવાની શક્તિ પૂરી પાડે છે. એટલે જ આમ કહેવાય છે ને કે ભાઈ પ્રજનન દરમિયાન દરેક પેઢી ભિન્નતાઓ એકત્રિત કરી અને વિવિધતા તરફ જાય છે. તો આ વાત થઈ આપણે ભિન્નતા. હજી વધુ એક આપ જોઈએ, પિતૃમાંથી બે સજીવો અને એમાંથી પાછા બીજા બે અર્ધીકરણ થતા પણ તમે જુઓ કે મુખ્ય પિતૃથી બધા અલગ પડે છે. આ વાત થઈ ભિન્નતાની. બધા સજીવો અલિંગી કે લિંગી પ્રજનન દ્વારા સંયુક્તિઓનું શું કરે છે? નિર્માણ. અને પ્રજનન ક્રિયા દ્વારા ઉત્પન્ન થતી સંતતિઓ પિતૃને સમાન હોવા છતાં કેટલીક ભિન્નતા દર્શાવે, જે આપણે જોઈ શકો છો. જેમ કે જેને બ્લેક કલરનું માથું પિતૃ, તો એમની બેયના માથા છે, એક ગ્રીન તો બીજું રેડ. તમને સમજ પડે એટલે આ રીતના ચિત્રાત્મક રજૂઆત છે. અને આપ તો જોઈ શકો છો કે અલિંગી પ્રજનનમાં બધી સંતતિઓ એકબીજા સાથે તેમના પિતૃની સાથે સમાનતા ધરાવે, છતાં તેમનામાં નાની ભિન્નતા તો જોવા મળે. આપણે બેક્ટેરિયાને જોઈને અહીંયા ચિત્રને પણ જોયું, બરાબર છે આ વાત. અને મનુષ્યમાં તો ખાસ ભિન્નતા વધુ. અહીંયા આપણે લિંગી પ્રજનન જોવા મળે છે, બરાબર. તો હવે આપણે કઈ રીતે, તો હવે આપણે ભિન્નતામાંથી ધીમે ધીમે ટ્રાન્સફર થઈ રહ્યા છે આનુવંશિકતા. દોસ્તો, હું તમને અત્યારે 2 કે 3 વ્યાખ્યાઓ આનુવંશિકતાની આપીશ, જે તમને અત્યારે રંગસૂત્રો, આપણી અંદર 23 જોડ રંગસૂત્ર હોય દોસ્તો. એમાં સ્ત્રીની અંદર XX પ્રકારના બધા સમાન જ એટલે સમજાશે, અને પુરુષમાં એક X એટલે કે સ્ત્રી જેવું, એટલે બીજું X સ્ત્રી કરતા અલગ, એટલે X કરતા નાનું, એટલે એને આપણે શું કીધું? Y. બરાબર. તો આપણે આની દ્રષ્ટિએ આનુવંશિકતાને સમજવાની કોશિશ કરીએ તો પેલી જ આનુવંશિકતાની વ્યાખ્યા છે કે વારસાગત લક્ષણોના વહનને આપણે આનુવંશિકતા કહી છે. ફરીથી બોલું છું, વારસાગત લક્ષણોના વહનને શું કહીશું આપણે? આનુવંશિકતા. હજી બીજી વ્યાખ્યા તમને એમ થાય કે સર આ તો ન સમજાય, તો બીજી બહુ સરળ વ્યાખ્યા છે કે એક પેઢીમાંથી બીજી પેઢીમાં થતા લક્ષણોના સાતત્યને પણ આનુવંશિકતા કહે છે. એક પેઢીમાંથી બીજી પેઢીમાં થતા લક્ષણોના સાતત્યને પણ આનુવંશિકતા આપણે કહીશું. તમારી સામે ચિત્ર જે મૂકેલું છે, માતાની આંખોનો અભ્યાસ કરો અને પિતાની આંખનો અભ્યાસ કરો, અને એમાંથી જે બાળક જન્મે છે એની આંખનો અભ્યાસ કરો. અહીં બંને તરફથી 50-50% લક્ષણો આવે છે. અને જે દેખાય ને, જે લક્ષણ દેખાય એને પ્રભાવી કહેવાય, અને જે લક્ષણ છે ખરા પણ દેખાતું નથી એને આપણે પ્રચંડ કહીશું. જે આના પછીના આગળના લેક્ચરમાં આપણે એની વિશદ છણાવટ કરવાના છીએ. હજી એક વ્યાખ્યા દોસ્તો આપવા માંગુ છું, બહુ જ સહેલી છે, કે સંતતિ તેના પિતૃઓને મળતી આવે છે ને, બરાબર. એટલે પિતૃમાંથી સંતતિમાં લક્ષણોનું વહન અથવા દરેક વ્યક્તિને તેના પિતૃઓને મળતું આવવું, એનું નામ આનુવંશિકતા. જ્યાં બધી 2-4 વ્યાખ્યાઓ મેં તમને આપેલી છે, અને બરાબર સમજજો. પ્રશ્ન રીતે પૂછાઈ શકે કે ભાઈ આનુવંશિકતા એટલે શું, તેના ઉપર નોંધ લખો. એકલો 3 માર્કનો પ્રશ્ન પૂછાય તો પણ તમને આ 2-3 વ્યાખ્યા 1 માર્ક સુધી લઈ જઈ શકે. આના ઉદાહરણમાં શું હોઈ શકે? તો તમારી સામે તો એક ઉદાહરણ છે, વિશેષ આપજો. દરેકની આંખ અલગ અલગ હોય છે, દરેકની આંખ છે એ અલગ અલગ હોય છે. તમે અભ્યાસ કરશો એટલે ખ્યાલ આવશે. તમારા વર્ગની અંદર દરેકની આંખના રંગોનો અભ્યાસ કરો તો તમને ઘણી બધી સમાનતા અને ઘણી બધી ભિન્નતાઓ પણ જોવા મળશે. અને આનુવંશિકતાના ઉદાહરણમાં શું છે કે વટાણાનો છોડ તમે વાવો તો વટાણાનો છોડ અંકુરણ પામીને શું થાય છે? તમારી વટાણા જ બને ને. પછી તમારે ચકલી તમે જોજો, ચકલીના ઈંડામાંથી ચકલી જ જન્મે. માનવ સ્ત્રી ફક્ત છે ને બાળકને જન્મ આપે. આ બધા આનુવંશિકતાના ઉદાહરણો છે. અને બીજી એક વિશેષ વાત યાદ રાખજો કે આ બધું જે તમને અત્યારે મારા દ્વારા સમજી રહ્યા છો ને, એ જમીન વિદ્યા છે દોસ્તો.
એટલે જ કહેવાય છે કે આનુવંશિકતા વત્તા ભિન્નતા બરાબર જનીન વિદ્યા થાય. સાથે યાદ રાખજો, આનુવંશિકતા વત્તા ભિન્નતા બરાબર શું થશે? જનીન વિદ્યા. આપણે તમારી ટેક્સ્ટ બુકમાં પણ જોજો, પ્રવૃત્તિ 9.1 આનો અભ્યાસ ખાસ આવે છે. તમને કહેવામાં આવ્યું છે કે ભાઈ તમારા વર્ગની અંદર જેટલા છોકરાઓ છે, માની લો વર્ગમાં 40 છોકરાઓ છે, તો 40 થી 40 છોકરાની કાનની બુકનો અભ્યાસ કરો. તમે એમ કહો કે આનુવંશિકતાનો કયો અભ્યાસ કરો? તો કાનની બુટનો. કાનની બુટ જો અલગ અલગ પ્રકારની આપણે જોવા મળે. કર્ણ પલ્લવ જેને કહે, લટકતો કર્ણ પલ્લવ. આ જો આ ભાઈનો કર્ણ પલ્લવ છે, લટકતો છે આ સાઈડ. આ બંને કોઈની કાનની બુટ જોડાયેલી હોય છે. કાનના આકારો પણ અલગ હોય છે. આ બધું સ્ટડી છે, આનુવંશિકતાને અનુલક્ષીને સ્ટડી છે. અને તમે જુઓ કે સપોઝ તમને જોવા મળે કે તમારા વર્ગમાં તમે કાનની બુટનો અભ્યાસ કરીએ, તો મોટા ભાગની કાનની બુટ તમને કેવી જોવા મળી? માની લો કે ભાઈ મુક્ત જોવા મળી. તો આ શું કાનની બુટ છે એ આનુવંશિક છે લક્ષણ? તો હા છે. માતા પિતાનો તમે આ કોઈ છોકરાઓનો માની લીધો કે તમે આ છોકરો કે છોકરી, માની લો કે આ છોકરી છે, એમની કાનની બુટ છે એ કર્ણ પલ્લવ છે તેઓ મુક્ત છે. તો તમે આના મમ્મી પપ્પાને જોશો તો શક્યતા 2 માંથી 1 ની કાનની બુટ મુક્ત હશે. અથવા એ બેની નહીં હોય તો દાદા દાદી કે નાના નાની સ્ટડી કરશે તો એમાં પણ જોવા મળશે. કારણ કે આ લક્ષણ કેવું છે? આનુવંશિક. અને મમ્મીમાં કાનની બુટ મુક્ત હોય ને પપ્પામાં ન હોય, તો આ છોકરીમાં તો લક્ષણ 2 આવી જ ગયા છે. પણ તમને કાનની બુટ મુક્ત દેખાણી એટલે કેવું લક્ષણ કહેવાય? પ્રભાવી. પણ તમને મુક્ત બુટ જોડાયેલી બુટ જોવા નહીં મળી એટલે એ લક્ષણ કેવું છે? પ્રચ્છન્ન. બરાબર દોસ્તો? તો આપણે આ બધી બાબતો મેન્ડેલે ખૂબ સારી રીતે આપણે જણાવી છે. હવે આ લક્ષણોની આનુવંશિકતાના બધી આપણે જો બાબતો જોવા જાય તો પ્રત્યેક લક્ષણ 2 અથવા વધારે વૈકલ્પિક સ્વરૂપ ધરાવે છે. બરાબર? એક લક્ષણ તેના વૈકલ્પિક સ્વરૂપ પર પ્રભાવી હોઈ શકે. જેમ કે જો કાનની મુક્ત બુટ એ પ્રભાવી છે, અને બીજું તમને જે મુક્ત નથી એ કેવું છે? પ્રચ્છન્ન છે. જે હમણાં આપણે વાત કરી, આ બધી આનુવંશિક છે. આનુવંશિકતા અને ભિન્નતા. ભિન્નતા આપને પર્યાવરણ સામે ટકી રહેવાની શક્તિ પૂરી પાડે છે, અને આનુવંશિકતા છે લક્ષણોને એક પેઢીમાંથી બીજી પેઢીમાં વહન તરફ આપણે લઈ જાય છે. તો આ ત્યાં આજનો ટોપિક, જેને આપણે કહીશું આનુવંશિકતા અને ભિન્નતા. ફરીથી બરાબર સ્ટડી કરી લેજો કે બધા સજીવો, બરાબર, અથવા એક જ જાતિના સજીવો, આપણે એને માનીએ એક જ જાતિના સજીવો કે તેમની વસ્તીના સજીવોમાં જોવા મળતી અસમાનતાને આપણે શું કહીએ? ભિન્નતા. અને એની સામે આપણે આનુવંશિકતા કેને કહીશું? કે બાળક તેના પિતૃના બધા જ આધારભૂત લક્ષણો ધરાવે છે. આ સામાન્ય આધારભૂત લક્ષણ એ શું છે? આનુવંશિકતા તરફ લઈ જાય છે. બાળકને તેના પિતૃઓને મળતું નથી. આશા છે, અપેક્ષા છે કે તમને આનુવંશિકતા અને ભિન્નતાનો ટોપિક બરાબર સમજાણો હશે. અને આપને જો લાગે કે આ ટોપિકને આગળ બીજાને મોકલવા જેવો છે, તો આપ પહેલા સબસ્ક્રાઇબ કરજો, જેથી તમને નિયમિત આના વિડીયો મળતા રહે. અને બીજું, આની લિંક પર આગળ શેર કરજો, જેથી બીજા જરૂરિયાત લોકોને પણ મદદરૂપ થઈ શકે. આ સાથે ડૉક્ટર સંજય પંડ્યાના બધાને જય હિન્દ. આવજો દોસ્તો.